ગુજરાતી આપણું ગુજરાત સાથે હું છું સિદ્ધાર્થ ધોકિયા. મહત્વના સમાચારથી કરીએ શરૂઆત. રાજકોટથી સમાચાર. રાજકોટમાં સાગઠિયાનું વધુ એક કૌભાંડ સામે આવ્યું છે. મવડીમાં 3 માળની જયકિશન સ્કૂલ બીયુ પરમિશન કમ્પ્લીશન વિના ધમધમે છે. 600 વિદ્યાર્થી પર જીવનું જોખમ. રાજકોટ મહાનગરપાલિકાના તત્કાલીન ટાઉન પ્લાનિંગ ઓફિસર મનસુખ સાગઠિયાનું વધુ એક કૌભાંડ સામે આવ્યું છે. શહેરમાં ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ સાગઠિયા હાલ જેલમાં બંધ છે, ત્યારે રાજકોટ શહેરના મવડી વિસ્તારમાં બાપા સીતારામ ચોક પાસે શ્રીહરિ સોસાયટી શેરી નંબર 16માં આવેલી જયકિશન સ્કૂલનું નવું બિલ્ડિંગ ગેરકાયદે ધમધમતું હોવાનું જાણવા મળ્યું છે. એમાં સ્કૂલ સંચાલક મિલન વેખરિયા દ્વારા બિલ્ડિંગ યુઝ પરમિશન તેમજ કમ્પ્લીશન સર્ટિફિકેશન ઉપરાંત ફાયર એનઓસી મેળવવામાં આવ્યા ન હતા. એમ છતાં અહીં 600 જેટલા વિદ્યાર્થી અભ્યાસ કરે છે, તેમના જીવ ઉપર જોખમ ઊભું છે. પરમિશન વગર બિલ્ડિંગ ખડકી દેવાયું છે. સ્કૂલ બિલ્ડિંગને બીયુ પરમિશન કે ફાયર એનઓસી પણ નથી. જયકિશન સ્કૂલ સૂચિત સોસાયટીમાં બનાવી છે. સાગઠિયાના અધિકારીઓએ 2023માં નોટિસ આપ્યા બાદ કોઈ કાર્યવાહી થઈ નથી. 1.5 વર્ષ બાદ ઈટીપીઓ શૈલેષ સીતાપરાએ ગેરકાયદેસર બાંધકામ હોવાથી પાણી કનેક્શન કાપવા નોટિસ ફટકારી, ત્યારે મીડિયાકર્મી ત્યાં પહોંચતા શાળા સંચાલકોએ મીડિયા સાથે ગેરવર્તન કર્યું. સંચાલકોએ પત્રકારો સાથે ગેરવર્તન કરી શાળાની બહાર કાઢ્યા. શાળા સંચાલકે કહ્યું કે મવડી સૂચિતમાં છે. બીજી તરફ તપાસ કરી રહેલા અધિકારીઓએ શાળા સંચાલકોને બોલાવ્યા છે. જિલ્લા શિક્ષણ વિભાગના અધિકારીઓની ટીમ તપાસ માટે પહોંચી હતી. સુરતના માંગરોળમાં બિલ્ડિંગનો સ્લેબ ધરાશાયી થતા વિદ્યાર્થીનું મૃત્યુ. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના તરસાડી નગરમાં બિલ્ડિંગની ગેલેરીનો સ્લેબ ધરાશાયી થતા એક વિદ્યાર્થીનું મોત નિપજ્યું, જ્યારે 2 વિદ્યાર્થીઓને ઇજાઓ થતા તેઓને તુરંત હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના તરસાડી નગરમાં ઝંડા ચોક નજીક એક જર્જરિત હાલતમાં રહેલ બિલ્ડિંગના ગેલેરીનો સ્લેબ ધરાશાયી થયો અને નીચે પડ્યો. આ દરમિયાન સ્કૂલ પરથી પરત આવી રહેલી એક વિદ્યાર્થીની સહિત 2 વિદ્યાર્થીઓને ઇજાઓ પહોંચી. 3 પૈકી દર્શીલ મિસ્ત્રી નામના વિદ્યાર્થીને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા તેઓનું ઘટનાસ્થળે જ મોત નિપજ્યું, જ્યારે અન્ય 2ને તુરંત નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. ફૂલ જેવા દીકરાનું મોત થતાં હાલ પરિવાર શોકમાં ડૂબી ગયો છે. બનાવને પગલે સુરત ગ્રામ્ય પોલીસનો સ્ટાફ સ્થળ પર દોડી ગયો. મૃતક બાળકને પીએમ માટે સરકારી હોસ્પિટલમાં ખસેડાય. રાજ્યમાં તેમજ સુરત જિલ્લામાં આ પહેલી ઘટના નથી. અગાઉ પણ અનેકવાર જર્જરિત બિલ્ડિંગનો ધરાશાયી થવાની ઘટનાઓ બની ચૂકી છે અને ઘણા લોકોના મોત પણ થઈ ચૂક્યા છે. છતાં તંત્ર દ્વારા હજુ સુધી કોઈ પણ પ્રકારના બોધપાઠ નથી લેવાયા. આ પ્રકારની ઘટનાઓ બને ત્યારે ફક્ત નોટિસ આપી પોતાની જવાબદારીમાંથી તંત્ર છૂટી જાય છે. તંત્રની આળસનો ભોગ નિર્દોષ લોકો બનતા હોય છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલ રામ ભરોસે સ્લેબ તૂટતા દોડધામ થઈ ગઈ. સુરત શહેરની નવી સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓની સલામતી અને સુરક્ષા રામ ભરોસે છે. નવી સિવિલ હોસ્પિટલના 2 માળે સર્જરી વોર્ડમાં સ્લેબ તૂટી પડતા ભાગદોડ મચી ગઈ. નવી સિવિલ હોસ્પિટલમાં સ્લેબના પોપડા પડતા દર્દીઓ ડરી ગયા. જર્જરિત બિલ્ડિંગમાં હોસ્પિટલના 2 માળે સર્જરી વોર્ડમાં પોપડા પડતા દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. સદ્દસીબે ઘટનાસ્થળે દર્દી કે તબીબ ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી. ઘટના બાદ વોર્ડમાં ફરજ બજાવતા કર્મચારીઓ અને તબીબોને જીવ તાળવે ચોંટી ગયો. અવારનવાર પડી રહેલા સ્લેબના ટુકડા અને પોપડાને કારણે સ્ટાફમાં હંમેશા ભય રહે છે. ક્યારે પોપડા પડે તેનો ભય તેઓને સતત સતાવી રહ્યો છે. મહત્વનું છે કે નવી સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ જર્જરિત હોવાથી અવારનવાર છતમાંથી પોપડા પડે છે, ત્યારે બિલ્ડિંગના સમારકામની માંગ ઉઠી છે. સુરત નવી સિવિલ હોસ્પિટલ દક્ષિણ ગુજરાતના ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે આશીર્વાદ સમાન ગણવામાં આવે છે. અહીં દર્દીઓ મોટી સંખ્યામાં સારવાર લેવા માટે આવે છે. પારડી તાલુકામાં ચડ્ડી બનિયાનધારી ગેંગનો તરખાટ, 1.5 લાખથી વધુની ચોરી કરી. વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં ચડ્ડી બનિયાનધારી ગેંગ તરખાટ મચાવી રહી છે. આ વખતે કોટલાવ ગામમાં એક ઘરને નિશાન બનાવ્યું. આ ચડ્ડી બનિયાનધારી ગેંગે સોના ચાંદીના દાગીના અને રોકડ મળી અંદાજે 1.5 લાખથી વધુના મુદ્દામાલની ચોરી કરી અને ફરાર થઈ ગયા. આ ધાડપાડું ગેંગના દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થઈ રહ્યા છે. પરિવાર જ્યારે ઉપરના માળે રૂમમાં સૂતો હતો ત્યારે ચોર ગેંગે નીચેના ઘરનું તાળું તોડી ઘરમાં પ્રવેશ કરી ઘરમાં રહેલા સોના ચાંદીના દાગીના અને રોકડ મળી કુલ 1.5 લાખના મત્તાની ચોરી કરી પલાયન થઈ. સવારે પરિવારની ચોરીની જાણ થતા પોલીસને જાણ કરવામાં આવી અને પારડી પોલીસે ઘટનાસ્થળે પહોંચી તપાસ શરૂ કરી. નેત્રંગમાં ખાણ ખનિજ વિભાગના અધિકારીની ધુલાઈ કરી કાઢવામાં આવી. સરકારી અધિકારીઓને માર મારવાની ઘટનાઓ વધી રહી છે, ત્યારે હવે ભરૂચના નેત્રંગમાં ખાણ ખનિજ વિભાગના અધિકારીને કડવો અનુભવ થયો. ભરૂચના નેત્રંગમાં સ્થાનિકોએ ખાણ ખનિજ વિભાગના અધિકારીઓને માર માર્યો. ફ્લાઇંગ સ્કોડના કર્મીઓએ ગાડીમાં કપડાં બદલ્યાનો સ્થાનિકોએ આક્ષેપ કરી ધુલાઈ કરી. લોકોએ નકલી અધિકારી હોવાની આશંકાએ બંને અધિકારીઓને માર માર્યો. બંને અધિકારીઓને પોલીસ મથકે લઈ જવાયા. ત્યારબાદ પોલીસની તપાસમાં બંને ખાણ ખનિજ વિભાગના અધિકારીઓ હોવાનો ઘટસ્ફોટ થતા છોડી મુકાયા. વડોદરામાં દૂષિત પાણીને લઈને સ્થાનિકોનું હલ્લાબોલ. કચેરીને રહીશોએ તાળાબંધી કરી. હાય હાય ના નારા, હલ્લા બોલ અને આક્રોશના દ્રશ્યો છે વડોદરાના. દૂષિત પાણીને લઈને મહિલાઓએ વડોદરાની વોર્ડ કચેરીને ગજવી હતી.
શહેરના વોર્ડ નંબર 7માં છેલ્લા 3 વર્ષથી દૂષિત પાણી વિતરણ કરવામાં આવે છે. એટલું ગંદુ પાણી આવે છે કે લોકો પીવા તો શું, વાપરવા માટે પણ ઉપયોગમાં લઈ ના શકે. એટલું ગંદુ પાણી આવે છે કે પશુઓ પણ આવું પાણી પીવે નહીં. પાણીમાં દુર્ગંધ પણ આવે છે. આ અંગે અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી નથી. માળી મહોલ્લામાં રહેતા રહીશો આ અંગે સ્થાનિક કોર્પોરેટરને ફોન કરે તો પણ તે ફોન ઉઠાવતા નથી. ત્યારે ગંદા પાણીથી પરેશાન જનતાએ પાણી બતાવ્યું. દૂષિત પાણીની સમસ્યાને સ્થાનિકોએ હોબાળો મચાવ્યો. વોર્ડ નંબર 7ની કચેરી બહાર નાગરિકોએ હલ્લાબોલ કરી નારેબાજી કરી. ગંદુ પાણી લઈ પહોંચતા દોડધામ મચી ગઈ. નાગરિકોનું વોર્ડ કચેરી પહોંચતા અધિકારીઓ ભાગી ગયા. રહીશોએ આક્ષેપ કર્યો કે કોર્પોરેટર ફોન ઉઠાવતા નથી. ગંદા પાણીથી લોકોના સ્વાસ્થ્ય પર અસર થઈ રહી છે. લોકોને હોસ્પિટલમાં દાખલ કરવા પડે છે. ઘટનાને પગલે પોલીસ પણ વોર્ડ ઓફિસ પહોંચી હતી. વોર્ડ કચેરીને રહીશોએ તાળાબંધી પણ કરી. જૂનાગઢ જિલ્લા પંચાયતની સભા બની તોફાની. અધિકારી પર ભડક્યા એમએલએ અરવિંદ લાડાણ. ખેડૂતોના મુદ્દે કઈ કાર્ય તે અધિકારીને ઉધડો લઈ લીધો ધારાસભ્ય અરવિંદ લાડાણી. સ્થાનિકોના પ્રશ્ને લડતા લડતા અને લોકોમાં કોમન મેનની ઇમેજ ધરાવતા માણાવદરના ધારાસભ્ય ખેડૂતના પાક નુકસાન મુદ્દે લાલઘૂમ થઈ ગયા. જૂનાગઢ જિલ્લા પંચાયતની સભા મળી, જેમાં પાક નુકસાન સર્વેની કામગીરીને લઈને ચર્ચા ચાલી રહી હતી. ત્યારે કેટલાક ગામમાં સર્વે જ ન થયા હોવાના મુદ્દે અરવિંદ લાડાણીએ નારાજગી વ્યક્ત કરી. અરવિંદ લાડાણી ગુસ્સે ભરાતા સભાનું વાતાવરણ ગરમાઈ ગયું હતું. ધારાસભ્ય અરવિંદ લાડાણીએ બધાની વચ્ચે અધિકારીઓની પોલ ખોલી અને મોઢા પર જ ચોપડાવી દીધું કે અધિકારીઓના કામકાજથી જનતા ખુશ નથી. પાક સર્વેની કામગીરી ન થઈ હોવાનું પણ કહી દીધું. પાક નુકસાન સર્વે મુદ્દે અધિકારીની કામગીરી 100% નિષ્ફળ હોવાનું ચોપડાવી દેતા અધિકારીનું મોઢું ઉતરી ગયું હતું. લાડાણીએ કહ્યું કે પાક નિષ્ફળ ગયેલા ખેડૂતોને મારી પાસે લિસ્ટ છે, તેમના ખેતરે સર્વે થયો જ નથી. અધિકારીની પોલ ખુલ્લી પડતા સભામાં સન્નાટો વ્યાપી ગયો હતો. તો જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ મુકેશ કણસાગરાએ DDOની બદલી કરવાની માંગ કરી છે. તો બોર્ડમાં 1,43,00,000ના વિકાસ કામને બહાલી અપાઈ. સુરતમાં ગરબે રમી કોર્પોરેશનના કર્મચારીઓએ વિરોધ કર્યો. આ કોઈ ગરબાનું આયોજન નથી, આ વિરોધના દ્રશ્યો છે. રાજ્યમાં નવરાત્રીનો રંગેચંગે પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓએ અનોખી રીતે વિરોધ કર્યો. સુરત મહાનગરપાલિકાની કચેરીમાં ક્લાર્ક કર્મચારીઓ દ્વારા ગરબે રમી વિરોધ કરાયો. છેલ્લા 5 વર્ષથી પ્રમોશન નહીં અપાતા કર્મચારીઓએ ગરબા રમી વિરોધ દર્શાવ્યો. કર્મચારીઓ પગાર વધારાની માંગ કરી. વહીવટી વિભાગમાં સેક્શન ઓફિસરની વર્ગ 1, 2, 3ની 900થી વધુ જગ્યા ખાલી હોવાનું કર્મચારીઓએ જણાવ્યું. આ તમામ મુદ્દે કર્મચારીઓએ ગરબા રમી વિરોધ નોંધાવ્યો. જેણે સુરત મહાનગરપાલિકામાં ગરબાનું આયોજન કરાયું હોય તે રીતે ગરબાની રમઝટ ચાલતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. કર્મચારીઓનો આક્ષેપ છે કે 10, 20 અને 30 વર્ષીય ઉચ્ચતમ પગાર ધોરણ પણ નથી અપાયું. વર્ગ 4ના જે કર્મચારીઓ ગ્રેજ્યુએટ છે તેને વર્ગ 3 ક્લાર્ક તરીકે ભરતી છેલ્લા 9 માસથી કરવામાં આવ્યા નથી. આ તમામ મુદ્દે કર્મચારીઓએ ગરબા રમી વિરોધ નોંધાવ્યો. રાજકોટમાં ડાયક્લોરિન ઇન્જેક્શનની અછત. સિવિલના દર્દીઓ પરેશાન થઈ ગયા. રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ડાયક્લોરિન ઇન્જેક્શનની અછત સર્જાતા દર્દીઓ પરેશાન થઈ ગયા છે. પથરી અને મહિલા પ્રસૂતિના અસહ્ય દુખાવામાં ઉપયોગમાં લેવાતા ડાયક્લોરિન ઇન્જેક્શન નહીં મળતા મુશ્કેલી સર્જાય છે. રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ડાયક્લોરિન ઇન્જેક્શન છેલ્લા 15 દિવસથી નથી, જેથી પથરી અને મહિલાઓએ ખાનગીમાં સારવાર લેવાની ફરજ પડી રહી છે. ડાયક્લોરિન ઇન્જેક્શન ન હોવાને કારણે પેરાસિટામોલના ઇન્જેક્શન આપીને દર્દીઓને સારવાર અપાઈ રહી છે. આવું પ્રથમ વખત નથી બન્યું કે હોસ્પિટલમાં દવાનો અભાવ જોવા મળ્યો હોય. આવું અગાઉ પણ બની ચૂક્યું છે, જોકે હાલ ડાયક્લોરિન ઇન્જેક્શનનો જથ્થો મેળવવા માટેની પ્રક્રિયા હાથ ધરાય છે. તાપીમાં સબસિડાઇઝ નીમ કોટેડ યુરિયા કૌભાંડનો પર્દાફાશ થયો. સબસિડાઇઝ નીમ કોટેડ યુરિયા કૌભાંડનો પર્દાફાશ થયો. ગત તારીખ 11 સપ્ટેમ્બરે ઉચ્છલ તાલુકાના પાંખરી ગામની સીમમાં એક ટ્રકને LCB દ્વારા રોકવામાં આવી હતી. ટ્રકને તાડપત્રીથી ઢાંકેલી હતી. LCBને શંકા જતા રોકવામાં આવી. તાપી LCBએ શંકાના આધારે એક ટ્રકમાં ભરેલા યુરિયાની તપાસ કરાવી. તપાસમાં ખેડૂતોને અપાતા સબસિડાઇઝ નીમ કોટેડ યુરિયા હોવાનું બહાર આવ્યું. મહારાષ્ટ્રમાં ખેડૂતોને અપાતા સબસિડીવાળા નીમ કોટેડ યુરિયાને ઔદ્યોગિક ઉપયોગ માટે વપરાતી બેગોમાં ભરી ગુજરાતના નવસારી જિલ્લાની એક કેમિકલ ફેક્ટરીમાં મોકલાતું હતું. આ કૌભાંડમાં વિડસન કેમિકલ પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું નામ બહાર આવ્યું છે. LCBએ 400 બેગ યુરિયા ખાતરનો જથ્થો જપ્ત કર્યો હતો. આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ તાપી LCBએ કર્યો. પાવાગઢમાં પ્રથમ નોરતે છવાયું અંધારું, ભક્તો થયા પરેશાન. એક તરફ જગમગાટ અને રમઝટ જામી છે, ચારે બાજુ રોશનીથી મંદિરો ઝળહળી રહ્યા છે, ત્યારે યાત્રાધામ શક્તિપીઠ પાવાગઢમાં અંધારું છવાયું છે. નોરતામાં લાખો ભક્તો માના દર્શન માટે ઉમટ્યા છે, ત્યારે પાવાગઢ પર્વત પર વીજળી ગુલ થઈ જતા દર્શનાર્થીઓ પરેશાન થયા. યાત્રાધામ પાવાગઢમાં પ્રથમ નોરતે જ છવાયો અંધારપટ. નવરાત્રીને લઈને યાત્રાધામ પાવાગઢ ખાતે મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ આવી રહ્યા છે, ત્યારે પ્રથમ નોરતે રાત્રે અને સાંજે પગપાળા પથ પર લાઇટ બંધ હોવાથી
દર્શનાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા. અંધારા વચ્ચે માઈ ભક્તો મોબાઈલ ટોર્ચના સહારે પગથિયા પર ચડીને મંદિર સુધી જવા પર મજબૂર બન્યા હતા. જ્યારે તંત્ર દ્વારા સુચારુ આયોજન કરાયું હોવા છતાં લાઇટના બલ્બ શોભાના કાંઠિયા સમાન બન્યા. ડુંગર ચઢવાના પગથિયામાં પાણીના નિકાલ માટેની ગટર પણ ખુલ્લી જોવા મળી, જેથી ઘણા ભક્તો અંધારામાં પટકાયા હતા. ત્યારે તંત્રની કામગીરી સામે લોકોમાં રોષ જોવા મળ્યો. જામરાવલની નદીમાં ફસાયા વૃક્ષો ખેડૂતોએ જેસીબીથી કરી સફાઈ. દ્વારકા જિલ્લાના રાવલ ગામે નદીના પુલ પાસે ફસાયેલા વૃક્ષો હટાવવાનું કામ ખેડૂતોએ જાતે જ શરૂ કર્યું. તંત્ર દ્વારા નદીમાં ફસાયેલા વૃક્ષો હટાવવાની કામગીરી શરૂ ન કરાતા અંતે ખેડૂતોએ જાત મહેનત જિંદાબાદ સૂત્ર અપનાવી જાતે જ સફાઈ કરી હતી. ગામના ખેડૂતો એકત્ર થઈને જાતે કામ શરૂ કર્યું. રાવલ ગામે ભારે વરસાદને કારણે સીમ વિસ્તારમાં આવેલ વર્તુ નદીના પુલ પાસે અનેક વૃક્ષો ફસાયા છે. વૃક્ષો ફસાતા નદીના પાણી ખેડૂતોના ખેતરોમાં ફરી વળ્યા છે અને ખેતરોમાં મોટા પ્રમાણમાં ધોવાણ થયું હતું. ત્યારે ખેડૂતોએ સ્વખર્ચે જેસીબી મંગાવી નદીમાં ફસાયેલા વૃક્ષો કાઢવાનું કામ શરૂ કર્યું. ખેડા આણંદ જિલ્લામાં રોગચાળો વકર્યો, હોસ્પિટલો દર્દીઓથી હાઉસફુલ. રાજ્યમાં રોગચાળે માથું ઉચક્યું છે. આણંદ અને ખેડામાં તો ઘરે ઘરે માંદગીના ખાટલા છે. આણંદ જિલ્લામાં રોગચાળો ફાટી નીકળ્યો છે. ચોમાસામાં સમગ્ર જિલ્લાના આણંદ, તારાપુર, ઉમરે, ઢાંકલો, બોરસદ, ખંભાત, પેટલાદ તાલુકા મથક અને ગ્રામીણ વિસ્તારમાં ભારે વરસાદ થયો છે, જેના કારણે સમગ્ર જિલ્લામાં પાણીજન્ય રોગ વધ્યા છે. સમગ્ર જિલ્લામાં ડેન્ગ્યુના 50 વધુ કેસ આણંદ જિલ્લામાં નોંધાયા છે. હાલ મેલેરિયાના પણ 11 કેસ નોંધાયા છે, તેમજ ચરદી ઉધરસતાવના દૈનિક તમામ તાલુકામાં 70 જેટલા કેસો નોંધાયા છે. હાલ દર્દીઓ ધસારો આણંદ જનરલ હોસ્પિટલમાં છે. સિવિલ હોસ્પિટલમાં દર્દી માટે વોર્ડમાં જગ્યા ખૂટતા હોસ્પિટલ કેમ્પસમાં વોર્ડની બહાર દર્દી માટે ખાટલાની ગોઠવણ કરવાની ફરજ પડી છે. આ બાજુ ખેડામાં પણ બેવડી ઋતુમાં રોગચાળો વકર્યો છે. ઝાડા ઉલટી અને ડેન્ગ્યુના કેસ વધ્યા છે. માઉદાના ઓઢાજીના મુવાડા ગામે રોગચાળો વકર્યો છે. ઝાડા ઉલટી ડેન્ગ્યુના 50 વધુ કેસ નોંધાયા. સરકારી અને ખાનગી હોસ્પિટલમાં દર્દીઓની ભીડ જોવા મળી છે, ત્યારે એક જ ગામમાં અનેક લોકોની બીમારીએ ભરડામાં લઈ લીધા છે. ગંદકી અને મચ્છરના ઉપદ્રવના કારણે રોગચાળો વકરી રહ્યો છે. ગંદકી દૂર કરી મચ્છરનો ઉપદ્રવ અટકાવવા ગ્રામજનો માંગ કરી રહ્યા છે. તંત્રની આળસના કારણે જામનગરના બીઆરસી ભવનમાં દસ્તાવેજો પલળી ગયા. તંત્રના બાબે જામનગરમાં દસ્તાવેજો પલળ્યા છે. જુઓ વિદ્યાર્થીઓની બુકોની હાલત. ચારે તરફ પાણીનું સામ્રાજ્ય, પાણીની વચ્ચે પુસ્તકો તરી રહ્યા છે. શરમજનક અને કરુણતાના દ્રશ્યો છે જામનગરના બીઆરસી ભવનના. જામનગરના બીઆરસી ભવનનું સમારકામ ન કરાતા પાણી ભરાયું. બીઆરસી ભવનમાં પાણી પડતા સરકારી ચોપડા પાણીમાં પલળ્યા. અનેક વખત રજૂઆત બાદ પણ બીઆરસી ભવનની મરામત ન કરાતા સરકારી પુસ્તકો વરસાદમાં પલળી ગયા. અનેક વખત વિડીયો પુરાવા સાથે રજૂઆત કરી છે, છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી કરી નથી. વર્ષ 2004માં બનેલું આ બિલ્ડિંગ અત્યંત ક્ષતિગ્રસ્ત બન્યું છે, ત્યારે સરકારી પુસ્તકો પલળતા વિદ્યાર્થીઓનો અભ્યાસ કોરવાયો છે. શા માટે પુસ્તકો પલળ્યા તે અંગે થવી જોઈએ તપાસ અને જવાબદારો સામે પગલા લેવા જોઈએ તેવી માંગ બીઆરસી ભવનના કોઓર્ડિનેટરે કરી. 12 પાસ ઠગબાજોએ 27 રાજ્યના લોકોને 30 કરોડમાં સુડાવ્યા. સુરતના સરથાણા અને મોટા વરાછામાં 37,000 ભાડેથી 3 દુકાનો લઈ 12મી ચોપડી ભણેલા 3 ચીટરો 30 કરોડ રૂપિયાની છેતરપિંડી આચરી. ફેસબુક પર બોગસ વેબસાઇટની જાહેરાત મૂકી કિચનવેર અને ઘરવખરી સામાન સસ્તામાં આપવાના નામે ગ્રાહકો પાસેથી કરોડોની રકમ પડાવતા હોવાનું રેકેટ સરથાણા પોલીસે પકડી પાડ્યું. પોલીસે 8,35,000 મુદ્દામાલ જપ્ત કરી 3 સૂત્રધારો સહિત 6ને પકડી પાડ્યા. જ્યારે 1 સૂત્રધાર પિયુષ વિનુ ખુંટ વોન્ટેડ છે. સૂત્રધાર સાગર ખુંટ અને તેનો ભાઈ પિયુષ ખુંટ તથા આશીષ હડિયાએ બીટેક અને એમસીએ ભણેલા વિદ્યાર્થીઓને 30,000 નોકરી પર રાખી ખોટી વેબસાઇટથી છેલ્લા 1.5 વર્ષમાં 30 કરોડથી વધુની કમાણી કરી હોવાની વાત કરી છે. આ ટોળકીનું કામ ફ્લિપકાર્ટ જેવી દેખાતી બોગસ વેબસાઇટ અને QR કોડ બનાવી ફેસબુક પર કિચનવેર અને ઘરવખરી સામાન સસ્તા ભાવે વેચવાની જાહેરાત મુકતા. સૌથી મોટી વાત તો એ છે કે 2 વર્ષથી ચાલતા કૌભાંડમાં આરોપીઓએ અલગ અલગ નામની 19 નકલી વેબસાઇટ બનાવી. આ ઠગાઈમાં સિમકાર્ડ સહિતના ડોક્યુમેન્ટ તેમજ બેંકની કીટ આશીષ હડિયા ભાવનગર અને જૂનાગઢથી લાવતો. આશીષ 5-10,000 લોકોની લાલચ આપી બેંકની કીટ ઉપરાંત ડોક્યુમેન્ટ તેમજ સિમકાર્ડ લઈ આપતો. પોલીસને ઠગ ટોળકી પાસેથી 700 ઇમેલ મળ્યા છે. આથી 700 બેંક ખાતાનો ઉપયોગ કરાયો હોઈ શકે છે. આવી રીતે માત્ર ગુજરાત જ નહીં, ગુજરાત બહારના 27 રાજ્યના લોકોને પણ છેતર્યા હતા. આ સાથે 700 ઇમેલ, 8 લેપટોપ, 2 કમ્પ્યુટર, 21 મોબાઈલ, 32 એટીએમ કાર્ડ, 9 QR કોડ અને 18 આધાર કાર્ડ કબજે કરાયા છે. જામનગરના જોડિયાથી ચરક